જોઈ રહ્યા છો જીસી ન્યૂઝ 24 ધ્યાનમાં રાખશું તો હજી આના કરતાં મોટો છે કે બાવલી સમાજના એક સ્મરણ પાછળ આવેલી છે. શરૂઆતમાં એમાં પાણીની ત્યાંની કોઈ સુવિધાઓ જ છે તો અત્યારે ત્યાં અમે લોકોએ જે યુવા છોકરાઓ છે બાવલી સમાજ યુવા એકતા એ તમામે ભેગા થઈને સમાજમાંથી ફાળો ઉઘરાઈને એક નાનકડા એવા જગ લાવ્યા છે. એ નાના જગથી અમે સેવા પૂરી પાડીએ છીએ. ભાવ મૂકવાનો કાર્યક્રમ છે. એવું નથી કે હું ફક્ત બાવલી સમાજ માટે જ કરી દઉં છું, પણ બાવલી સમાજની બીજા કોઈ પણ સમાજ હોય એ સમાજને પણ સાથે રાખીને કામ કરવું છે કે જે લોકોનું શિક્ષણ નથી એ લોકોનું શિક્ષણ પૂરું પાડવું છે. આ કોરોના મહામારીમાં શું મેસેજ આપવા પડ્યું? કોરોના મહામારીમાં એક જ મેસેજ આપવા માગું છું કે પહેલાં તો માસ્ક પહેરો, જે દરેક જરૂરિયાત છે કે માસ્ક પહેરો, સેનિટાઈઝર કરો, લોકોથી દૂર ઉભા રહો અને થોડી સાવચેતી આપણે ઘરમાં રહીને આપણે પૂરી પાડો. આપણે આ મંડળમાં હાલમાં તો આ મંડળમાં એવું કેટલું વસ્તુ છે નહીં. ગ્રુપના સંગઠન બનાવ્યું છે અને સંગઠન રીતે વોટ્સઅપ ગ્રુપથી આ કાર્ય અમે કરી રહ્યા છીએ. ના કોઈ ટ્રક છે કે ના કોઈ માસ્ક, પરંતુ સમાજના અમુક એવા આગેવાનો છે જેવા લોકો અને દાનવીરો પણ એવા છે કે બનમુખીએ જે દાન આપે છે એ દાનને રાખીને આ કાર્યક્રમ કરીએ છીએ અને સંગઠનના ઘણા લોકોનો સાથ અને સપોર્ટ પણ સારો મળી રહ્યો છે. તેથી આ કાર્યક્રમ અમારી સક્સેસ ગયો. હજી હાલમાં પણ આગળની પણ પ્રવૃત્તિ કરવાની છે કે જેથી આનાથી ઘણો મોટો કાર્યક્રમ થાય એની આશા અમે રાખીએ. આ તો બધું જ ભોજન છે. હજી બીજા સુધી જે લોકોની જરૂરિયાત છે તેવા લોકો સુધી બધું ભોજન પહોંચાડવાનું હજી અમારી અલગ અલગ વિસ્તારોમાં જવાની વિચારધારણા છે. આ તો ફક્ત અહીંયા જ છે, હજી વિચારધારણા અલગ છે. દરેક એરિયાઓમાં અને ગામડાઓમાં પણ જઈ શકે તેવી સંપદાની શોભા તે બધે કરવા માંગીએ છીએ. તમારા વિશે થોડી માહિતી આપો. આપનું નામ શું? આપનું નામ? નામ છે તેજલબેન સંજયભાઈ સોલંકી. અહીંયા બધું ભોજન રાખવામાં આવે છે જેથી નાના બાળકોને સંસ્થા દ્વારા સુવિધા જે ભોજન કરી શકે છે. જે સમાજના અંદર બાવલી સમાજ એકતા ગ્રુપથી બધા લાભ મેળવીને એકઠા થઈ અને આજે પ્રોગ્રામ કરવામાં આવેલ છે. અમે આશા રાખીએ છીએ કે આ વારંવાર ફરીથી પ્રોગ્રામ થતો રહે, આગળ વધતો રહે અને આના અંદર અમને એવું લાગ્યું છે કે અહીંયા રાખવામાં સારું છે કે પ્રોગ્રામ અહીંયા રાખી શકીએ છીએ. તો અમને એવું લાગ્યું છે કે નાના બાળકોને અહીંયા જમાડવાથી એમ લાગે છે કે અહીંનો પ્રોગ્રામ આગળ વધી શકે છે.